હેલો ફ્રેન્ડ્સ, રૂપલબેન્સ કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે। આજે આપણે ન્યૂ ડાયટ સિસ્ટમ મુજબ રો વેજીટેબલ પૌવા બનાવીશું। ક્યારેક સાંજે 4-5 વાગે ભૂખ લાગે તો આ રીતના રાંધ્યા વિનાના પૌવાનો આનંદ લઈ શકો છો। આ વિડીયો દરમિયાન હું તમને એક જોરદાર અને યુનિક ટીપ આપીશ કે જેનાથી રો વેજીટેબલ પૌવા ખૂબ જ ટેસ્ટી અને તમે ક્યારેય ના ખાધા હોય તેવા મસ્ત બનશે। ચલો રેસીપી શરૂ કરીએ। સૌપ્રથમ સારી રીતે ધોઈને કોરા કરેલા પૌવા લઈશું। બધા વેજીટેબલ લઈશું। મેં અત્યારે કોબી અને કેપ્સિકમ લીધા છે। ગાજર, બીટ અને કાકડી પણ ઝીણા સમારીને લઈ શકો છો। કાચું શીંગ તેલ અને સ્પાઇસીસમાં આપણે લઈશું ચાટ મસાલો, લીંબુનો રસ, ઝીણો સમારેલો ગોળ, મરી પાવડર, સિંધવ મીઠું, હળદર અને છીનેલું આદું। ગાર્નિશિંગ માટે પલાળેલી શીંગ, ઝીણા સમારેલા ટામેટાં, ઝીણી સમારેલી કોથમીર। હવે પૌવા એક બાઉલમાં કાઢી બધો મસાલો કરીએ અને તેને સારી રીતે મિક્સ કરીએ। આ રેસીપીના પ્રમાણમાં તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જોઈ શકો છો। અત્યાર સુધી આપણે રાંધેલા પૌવા બનાવીને ખાધા છે। એકવાર આ પૌવા તમે પણ બનાવો અને મહેમાનોને પણ ટેસ્ટ કરાવો। રૂપલબેન્સ કિચન રો અને વિગન લંચ મંડે ટુ ફ્રાઈડે પ્રોવાઈડ કરે છે। તેમાં જ્યારે પણ મેનુમાં આ પૌવા હોય છે ત્યારે બધાને ખૂબ જ મજા આવે છે। હવે સ્પેશિયલ ટીપ, મીઠો લીમડો, કોથમીર અને મરચાંની પેસ્ટ। આ પેસ્ટ રો વેજીટેબલ પૌવાના ટેસ્ટમાં જાન લાવી દેશે। જ્યારે આ પેસ્ટ મિક્સરમાં ક્રશ કરો ત્યારે લીંબુનો રસ પણ નાખવો જેથી પેસ્ટનો કલર ગ્રીન રહે છે। સરસ રીતે હલાવીને મિક્સ કરી લો જેથી બધો મસાલો અને ગોળ સારી રીતે ઓગળી જાય। બધું વેજીટેબલ નાખી દો। હળદર થોડી ઓછી લાગે છે તો થોડી નાખી દઈએ। બધું બરાબર સરસ મિક્સ થઈ ગયું છે। પૌવાને સર્વિંગ બાઉલમાં કાઢી લઈએ। ગાર્નિશિંગ માટે પલાળેલી શીંગને 2 થી 3 કલાક પલાળી તેથી સરસ સોફ્ટ થઈ જશે। દાડમના દાણા પણ તમે ગાર્નિશિંગમાં નાખી શકો છો। ઝીણા સમારેલા ટામેટાથી લુક પણ સારો આવશે રેસીપીનો અને ટેસ્ટમાં પણ સરસ લાગશે। ઝીણી સમારેલી કોથમીરને દાંડલા સાથે જ ઝીણી સમારવાની જેથી એની ફ્લેવર સારી આવે। તૈયાર છે રો વેજીટેબલ પૌવા।